મિત્રો ફાઇનલી જે બિગ બોક્સની હું રાહ જોતો હતો તે આવી ગયું છે. 3 એટેમ્પ્ટ ફ્લિપકાર્ટમાં કર્યા અને એક જ એટેમ્પ્ટમાં એમેઝોનમાં આવી ગયું છે. આ જે સ્ટોરી છે ફ્લિપકાર્ટ એમેઝોનની હું આવતા વિડીયોમાં શેર કરીશ. આ વિડીયોમાં આપણે જે એમેઝોનનું બોક્સ મંગાવ્યું છે તેમાં શું છે તે ટાઇટલ તમને ખબર પડી જ ગઈ હશે. હવે આપણે એનું અનબોક્સિંગ કરીએ અને જોઈએ કે આમાં કઈ કઈ વસ્તુ આપણે મળે છે અને તેનું પરફોર્મન્સ કેવું રહે છે. તો જો તમને વિડીયો ગમે તો લાઈક કરજો, ચેનલ સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન દબાવી દેજો જેથી કરીને તમને નવા અપડેટ મળતા રહે. થેન્ક યુ વેરી મચ. હવે જોઈએ આ બોક્સમાં શું છે. ઓકે પપ્પા. વાવ! આમાં ખાલી આ બિલ છે, બીજું કાંઈ નથી. અને હવે આપણે જોઈએ કે આ જે બિગ બોક્સ છે તમે જોઈ શકો છો કઈ રીતની ડિઝાઇન છે. ખૂબ સરસ બોક્સ છે. સિનેમા સ્ક્રીન મોનિટર 22MP68VQ વર્ઝન છે અને 55 સેન્ટીમીટર કે 22 ઇંચનું છે આ LGનું. તો આપણે તેને ઓપન કરશું. માં જોવા મળશે આ છે એનું સ્ટેન્ડ છે. ધીસ ઇઝ અ સ્ટેન્ડ. સ્ટેન્ડ છે, ચાકુને મૂકી દો. ત્યારબાદ એના કેબલ છે. ત્યારબાદ આ પણ એનું સ્ટેન્ડનું જ છે. બિગ બેબી ઇઝ કમિંગ. So this is the big screen. અને મસ્ત આ બોક્સમાં પણ હવે કાંઈ નથી, તેને મૂકી દઈશું. મસ્ત પપ્પા મસ્ત છે. પહેલા આપણે આને नीचे રાખી પહેલા इसमें क्या क्या है देख लेते हैं. તો ये પણ મસ્ત. આ બોલ આવે છે, એક ડિસ્મિસ આવી ગઈ છે. આપણે હમણાં ચેક કરી લઈએ આની અંદર શું છે જોઈએ. તો મિત્રો આની અંદર તમને મળશે કે આની અંદર નીકળ્યું છે આ થોડા પેપર્સ છે. ધીસ ઇઝ અ ક્લિપ ટાઈપ સમથિંગ પેપર છે પપ્પા. પેપર છે. ક્લિપ ટાઈપ સમથિંગ છે, કંઈક આ રીતનું દેખાય છે, તમે જોઈ શકો છો. ધીસ વન. અને સાથે સાથે તમને આમાં જે મળ્યું છે એમાં તમને એક કેબલ HDMI મળે છે અને સાથે એનું જે કેબલ છે ચાર્જિંગનું, જ્યાંથી પાવર આવશે. આ પાવર કેબલ છે જે મોનિટરમાં લાગશે, તમે જોઈ શકો છો. અને સાથે આ છે VGA કેબલ, જેનો અત્યારે કંઈ ઉપયોગ નથી. આપણે મારે સોરી સાથે આવશે HDMI કેબલ, જેનો મને અત્યારે યુઝ નથી. કેમ કે આ કેબલ છે એ ક્યારે કામ લાગશે કે જ્યારે એવું CPU છે જ્યારે HDMI સપોર્ટ કરશે. મારી પાસે VGA છે તો VGA સપોર્ટ વાળું કેબલ મારી પાસે ઓલરેડી છે તો હું યુઝ કરીશ. સાથે સાથે આ જે સ્ટેન્ડ છે એ પણ આવું દેખાય છે કંઈક, એને આપણે આમાં એટેચ કરવાનું હોય છે. તો આ રીતે એટેચ કરવાનું હોય છે. તો આપણી પાસે આ ડિસ્ટન્સ છે તો આપણે એનાથી એકદમ ફિટ કરી દઈએ. ફિટ થઈ ગયું છે આઈ થિંક. હવે આને આમાં સપોર્ટ માટે ફિટ કરી દેવાનું છે. અને હવે આ જે કેબલ ને વધારાની વસ્તુ છે એને હું નીચે રાખી દઉં છું આગળ. આ છે એના મેન્યુઅલ્સ છે, તમે મેન્યુઅલ્સ જોઈને પણ કરી શકો છો. આ મેન્યુઅલ્સ તમે જોઈ શકો છો કઈ રીતે ફિટિંગ કરવાનું છે. આ કેબલ્સની માહિતી છે બધી.
અને આ રીતે ફિટિંગ કરવાનું છે એની તમને માહિતી આમાં મળી જશે. ત્યારબાદ આ બીજી ગાઈડલાઇન્સ છે બધી એલજી નો છે બધું કમ્પ્લીટ, ગેરંટી કાર્ડ વોરંટી કાર્ડ એ તમે જોઈ શકો છો. इसमें કસ્ટમર કે વોરંટી કાર્ડ છે આખું, આ તમે જોઈ શકો છો. હવે આપણે આને this is a big screen is here. Wow. મસ્ત મસ્ત. દેખ શકો તમે જોઈ શકો છો કે અહીંયા એક HDMI કેબલ છે. अब इसको हम कनेक्ट 3 2 1 જોયું ને મિત્રો કેટલા સરળતાથી આપણે આ કમ્પ્યુટરને નવા એલજી મોનિટર સાથે કનેક્ટ કર્યું. અને તમે જોઈ શકો છો કે કેવું સરસ પ્રકારનું તેનું લેઆઉટ છે, સાઈડની પટ્ટી છે એ પણ કેટલી થીન છે અને તમે જોઈ શકો છો કે એકદમ ક્લિયરિટી પણ જબરજસ્ત છે. તમે આને સેટિંગ પણ કરી શકો મેન્યુઅલી. તો નીચે બટન આપેલું છે તેને ક્લિક કરવાથી અહીંયા મેન્યુઅલી તમે એને સેટ કરી શકો છો કે તમારે કલર કેવો રાખવો, બ્રાઇટનેસ કેટલી રાખવી છે તમે સરળતાથી તમે કરી શકો છો. સાથે સાથે તમે જોઈ શકો છો કે બધી સાઈડથી હું જોઉં છું તો પણ કોઈ પણ પ્રકારનો એમાં બ્રાઇટનેસ કે એમાં લેવલમાં કંઈ ઘટાડો થતો નથી અને ચોખ્ખું જ દેખાય છે. સાથે સાથે આ મોનિટર એક પરફેક્ટ મોનિટર છે તમારા ઘર માટે, આપણા ડેઇલી યુઝ માટે. આવા વિડીયો વધુને વધુ શીખવા માટે આ ચેનલ સબસ્ક્રાઇબ કરજો. મળીએ નવા વિડીયોમાં. જય શ્રી કૃષ્ણ.